जय माताजी मित्रों, हूँ पाछो एक मिनी व्लॉग लईने આવી ગયો છું। तो आ તમે બને રહેજો। હું આજે તમને મારી વાડી બતાવવાનો છું। તો જો આપણી વાડી अभी मजा आएगा ना भिड़ो। तो मित्रों आ છે એક નાનું અમથું દાડે તમે તો કોઈ દી જોયું નહીં હોય। તો मित्रों એટલા દાડે ઉતરેલા અને પછી હું લઈને વયો ગયો તો ઘરે।